फ्रेंड्स जय स्वामिनारायण। आज थोड़ीक एवी रजूआत करवा आज हूँ तमने जई रह्यो छुं। खास जे रजूआत करवा जई रह्यो छुं ए खूब महत्वनी छे। एटला माटे घणा विद्यार्थी मित्रों अमुक अमुक अलग अलग प्रकारना मटीरियल्स यूज करता होय छे। ए मटीरियल्स बाबते छे अने थोड़ोक तमने डर होय छे अमुक सब्जेक्ट बाबतनो। ए सब्जेक्ट बाबतनो जे डर छे एने दूर करवा माटे आ एक विडियो हूँ उतारवा जई रह्यो छुं। तो तमने ख्याल है आज हूँ इंट्रोडक्शन आपवानो छुं ओनली फॉर एसएस सोशल साइंस विषे तमने माहिती आपवानो छुं। घणा बधा विद्यार्थी मित्रों कन्फ्यूज होय के सर हालो शेनो उपयोग करवो, कया मटीरियल्सनो उपयोग करवो। घणे सामे तमारी पासे पुष्कळ मटीरियल्स पड्या छे, कोई अपेक्षित छे, कोई नवनीत छे, कोई अन्य संदर्भ साहित्यो छे, पण मित्रों तमे एमां कन्फ्यूज थशो 100%। એટલા માટે તમને કહું છું કે તમે એક સાથે ઘણી બધી વસ્તુ પડી થાળીમાં પડી છે તો તમે એ બધી વસ્તુનો તમે એ ટેસ્ટ કરશો પણ એ ચોક્કસપણે સારી રીતે ખાઈ નહીં શકો। તો એવી રીતે આ જ સિચ્યુએશન અહીંયા પેદા થાય છે। કઈ રીતે? તો તમે ઘણા બધા મટીરિયલ્સ તમારી સમક્ષ છે તો તમે અલગ અલગ મટીરિયલ્સ વાંચો તો એક તો તમને ચોક્કસપણે એમાં એક જે કોન્ફિડન્સ હોવો જોઈએ એમાં કોન્ફિડન્સ નહીં આવે મિત્રો। બીજી બાજુ કે દરેક સંદર્ભ સાહિત્યો છે એ અલગ અલગ તમને એ ડિટેલ્સ આપશે, અલગ અલગ તમને કહેશે કે ભાઈ તમે આમ કરો, તમે આ વસ્તુ આ રીતે તમે યાદ રાખો। ના, આપણે તો ઓનલી ફોર તમારે જે ઉપયોગ કરવાનો છે એ ઓનલી ફોર એક પાઠ્યપુસ્તકનો જ ઉપયોગ કરવાનો છે। સંદર્ભ સાહિત્ય ગમે તેમ થઈ જાય, પહેલેથી શરૂ કરી અને લાસ્ટ પેજ સુધી ગમે ત્યારે તમને પૂછવામાં આવે તો તમને પેજ સાથે એ વસ્તુ ક્લિયર હોવી જોઈએ। જો તમે પહેલેથી એ રીતે પ્રિપરેશન કરશો તો હું નથી માનતો કે તમે 99 અથવા 100માંથી 100 માર્ક્સ તમે લાવી શકશો। તમારામાં કેપેસિટી છે પણ તમારી પાસે ચોક્કસ વેવ નથી અને વેવના અભાવના કારણે તમે એનાથી વંચિત રહો છો। મિત્રો ખાસ યાદ રાખજો કે પાઠ્યપુસ્તકનો તમે બને તેટલો ઉપયોગ કરશો તો હું તમને ચેલેન્જ આપું છું કે 100 એ 100 માર્ક લાવી શકશો। એની પાછળનું રીઝન છે મિત્રો કે પાઠ્યપુસ્તક જે પરીક્ષક છે અને જે પેપર સેટર છે એ બધા પેપર સેટરો છે એ હંમેશા પાઠ્યપુસ્તકને ધ્યાનમાં રાખી જ તમારા પેપર ક્લિયર કરતા હોય છે। એટલે એવું નથી હોતું કે ભાઈ નવનીત છે અલગ અલગ તમે પ્રકાશનો ધ્યાનમાં રાખી અને તમે એનો ઉપયોગ કરો। એટલે બને ત્યાં સુધી સરળતા ખાતર મિત્રો હું તમને એક સાદી અને સિમ્પલ સલાહ આપું છું કે તમારે જો સારા માર્ક્સ લાવવા હોય અને એકદમ સરસ રીતે તમારે આયોજનપૂર્વક તમારે ચાલવું હોય તો ચોક્કસપણે તમે પાઠ્યપુસ્તકનો જ ઉપયોગ કરો। બીજી વાત એવી છે કે પાઠ્યપુસ્તકનો સર ઉપયોગ કરીએ પણ અમુક વાર ખબર નથી પડતી કઈ રીતે પ્રશ્ન પૂછાય, શું છે શું નહીં। તો મિત્રો પાછળ સ્વાધ્યાય છે એના પ્રશ્ન તમે ધ્યાનમાં લ્યો। પછી મેં તમને કીધું એમ કોઈ પેપર સેટર અલગ અલગ બહારથી માર્કેટમાં પણ અવેલેબલ હોય છે, એના પ્રશ્ન તમે ધ્યાનમાં લો ને એ પ્રશ્ન શોધી અને તમે પાઠ્યપુસ્તકમાં ધ્યાન કેન્દ્રિત કરીને પછી એ પ્રશ્ન ક્લિયર કરો તો ચોક્કસપણે એ પ્રશ્ન પણ ક્લિયર થઈ જશે અને પાઠ્યપુસ્તકમાં તમે જેટલો ઉપયોગ કરશો એ તમારામાં મૌલિકતા પ્રદાન થશે। જેટલી મૌલિકતા આવશે એટલું તમને લખવામાં અને યાદ રાખવામાં ખૂબ સરળતા રહેશે બરોબર। તો આ ખાસ તમને એક સાદી અને સિમ્પલ સલાહ છે કે બને ત્યાં સુધી તમે સંદર્ભ સાહિત્ય તરીકે અન્ય મટીરિયલ છે એનો ઉપયોગ કરવાના બદલે તમે ઓનલી ફોર પાઠ્યપુસ્તકનો જ ઉપયોગ કરો કે જેથી ખૂબ સરસ અને સારા એવા માર્ક્સ તમે લાવી શકો। તો મિત્રો આ જે વિડીયો જે 5-10 મિનિટનો બનાવવા જઈ રહ્યો છું એ ઓનલી ફોર એક તમારા મટીરિયલ્સ માટેની વાત છે। એ ઘણા બધા વિદ્યાર્થીઓની રિક્વેસ્ટ હતી કે સર કયા કયા મટીરિયલનો ઉપયોગ કરવો, તો એટલા માટે આજે મારે ચોક્કસપણે એક વિડીયો ઉતારવો પડ્યો કે બીજા કોઈ મટીરિયલની જરૂર નથી। તો મટીરિયલ જે છે એ ઓનલી ફોર પાઠ્યપુસ્તક જ આપણું એક સિમ્પલ અને સાદું મટીરિયલ છે। એની સિવાય અને હું પણ મારા જે વિડીયો બનાવું છું એ પણ એ પીપીટીને ધ્યાનમાં રાખીને પાઠ્યપુસ્તકને ધ્યાનમાં રાખીને પીપીટી દ્વારા હું વિડીયો બનાવું છું। એટલે એ પણ અને એ જે વિડીયો બનાવું છું એ પણ એવા વિડીયો બનાવું છું કે સામે તમારો પ્રશ્ન ઉપસ્થિત હોય અને પ્રશ્ન દ્વારા તમે એ રીતે તમે ક્લિયર કરી શકો। તો મિત્રો ખાસ આ વિડીયો ચોક્કસ જોજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો। બસ આટલે સુધી આપણે આ વિડીયો રાખીએ। જય સ્વામિનારાયણ।